નમસ્કાર દર્શક દોસ્તો, સુરત ચેનલના ચૂંટણી ચક્રવ્યૂહના ટક્કર કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને સ્વાગત છે કરંજ સુરત વિધાનસભા મતવિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર શ્રી જયસુખભાઈ ઝાલાવાડિયાનું. જયસુખભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં તો આપને ખૂબ ખૂબ અભિનંદન અને હાર્દિક શુભકામનાઓ કે આપ જે મિશન માટે કાર્ય કરી રહ્યા છો તે મિશનમાં તમને સફળતા મળે. પ્રશ્ન એ છે કે તમારી પસંદગી કોંગ્રેસ પાર્ટીએ શા માટે કરી હશે? કોંગ્રેસ પાર્ટીએ મારી પસંદગી કરવા પાછળનું બીજું પેલું કાંઈ કારણ નથી. સક્રિય કોંગ્રેસ કાર્યકર છું અને સાસો ખરેખર ખરો સમાજ સેવક છું. કોંગ્રેસ પાર્ટી પણ જાણે છે કે અવારનવાર હું કોંગ્રેસ પાર્ટીના આગેવાનો ને સત્તા ન હોવા છતાંય લોકોના પ્રશ્નો માટે રજૂઆતો કરતો હોઉં અને જોતા આવે છે અને સંગઠનની દ્રષ્ટિએ કરંજ વિધાનસભાની અંદર કામ કરું છું એટલે લોકોને સહાનુભૂતિ મારી સાથે છે. એ પાર્ટીને પણ ખ્યાલ છે કે અવારનવાર પ્રોગ્રામની અંદર ખાસી બહુમતી સંખ્યાની દ્રષ્ટિએ મારી સાથે હોય એટલે પાર્ટીને એવું લાગ્યું કે ના, ખરેખર આ ઉમેદવાર લાયક છે. અને એમાંય ખાસ કરીને બિન પટેલો કે જેમને આ કરંજ વિધાનસભાની અંદર નિર્ણાયક મત છે, મત હોય અને તેઓ તેમની સમુદાયના માણસો મારી સાથે જાજા હોય જેથી મારી પસંદગી કરવામાં આવી હોય એવું મને લાગે છે. જયસુખભાઈ, આ અગાઉ તમને ચૂંટણી લડવાનો કોઈ અનુભવ ખરો? સુરત મહાનગરપાલિકાની કે ધારાસભાની કે લોકસભાની કોઈ ચૂંટણી આપ લડ્યા છો ખરા? ના, ભૂતકાળમાં હું જાતે પોતે ક્યારેય મેં ઉમેદવારી કરીને ચૂંટણી લડ્યો નથી, પરંતુ આવી લોકસભા, ગત લોકસભા, આગળની વિધાનસભા, એની આગળની વિધાનસભા, પહેલાં ભાઈ મોહનભાઈ ધનજીભાઈ કોંગ્રેસ પાર્ટીમાંથી લડતા હતા ત્યારે, પછી ધીરુભાઈ ગજેરા પણ વિધાનસભામાં ફરી પાછા કોંગ્રેસ પાર્ટીમાં લડ્યા, લોકસભા લડ્યા, તો કાયમ અમે એમને કન્વીનર તરીકે સર અમે સાથે હોય એટલે બધા અનુભવ તો મને ચોક્કસ ખરા જ. પછી મારા વિસ્તારમાં અમે અમારી પેનલ કરંજ વિસ્તારની વોર્ડ નંબર 16ની તે પણ મારા પહેલામાં જ લડાણ હતી એટલે મને ચૂંટણીલક્ષી બધા જ અનુભવો ખરા, પણ જાતે ક્યારે આપણે લડ્યા નથી એટલે આ તમે બહુ મોટું સાહસ કરી રહ્યા છો તેમ આપણે ચોક્કસ કહી શકીએ. સવાલનો સવાલ એ છે જયસુખભાઈ કે આ વિસ્તારની અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટીના મૂલિયા ખૂબ ઊંડા છે. છેલ્લી ચૂંટણી જો લડાઈ હોય તો તે સંસદની, અને એ પહેલાં લડાઈ હતી વિધાનસભાની, અને વચ્ચે આવી ગઈ સુરત મહાનગરપાલિકાની. ક્યારેય પણ આ વિસ્તારમાં થોડી ઘણી પણ બહુમતી કોંગ્રેસને મળી છે ખરી કે જેના આધાર પર તમે એમ કહી શકો કે આ ચૂંટણી તમે જીતી શકશો? ના, આમાં સાહસની કોઈ વાત નથી. તમે કેમ કીધું કે ભારતીય જનતા પાર્ટીનું વર્ચસ્વવાળી આ બેઠક છે અને ક્યારે કોંગ્રેસને એટલું બહુમતી મળી નથી, એમ છતાં તમે સાહસ કર્યા. સાહસ નથી કરતો, પ્રજા એના પ્રતિનિધિને શોધમાં અને પ્રજા એનો પ્રતિનિધિ ખરો ગોત છે અને શોધશે અને એને ચૂંટી લાવશે. બાકી હવે આજે વડવૃક્ષ હતું ભારતીય જનતા પાર્ટીનું અને ખૂબ મૂળિયા ઊંડા હતા, પણ હવે બધા નબળા પડી ગયા છે. કેમ કે એને પોષણ જે પ્રજાનું મળવું જોઈએ અને એ પોષણ ત્યારે જ મળે કે જ્યારે એ ફળ છે ને આમ આદમી સુધી પહોંચે વિકાસનું. એ આ વિકાસનું ફળ આમ આદમી સુધી પહોંચતું નથી અને વિના વિકાસે કે વિના ફળનું કોઈ વૃક્ષ હોય એ લાંબો સમય ટકી ન શકે એમ આ ભારતીય જનતા પાર્ટીનું કરંજ વિધાનસભામાં મૂળિયા ઊંડા હોવા છતાં ખૂબ જ નબળા પડી ગયા છે. અને આવનારી આ પરિણામ 20 ડિસેમ્બરે આ પ્રજાના મૂળિયા કેટલા ઊંડા છે અને કેટલા મજબૂત છે એ મતપેટી બતાવશે અને પ્રજાનો ખરો પ્રતિનિધિ લાવશે. દર્શક મિત્રો, ખૂબ મક્કમતાપૂર્વક જયસુખભાઈ વાત કરી રહ્યા છે. કાર્યક્રમમાં આગળ વધીએ અને એમની સાથેના કેટલાક વધુ વિશિષ્ટ પ્રશ્નોની ચર્ચા કરીએ. જયસુખભાઈ, આપ સુરતમાં કેટલા વર્ષથી આવ્યા? મારો જન્મ સુરતમાં છે અને મારા આજે 37 વર્ષ થયા. મારા ફાધર એમ માનો ને કે આજે 50 વર્ષથી સુરતની અંદર સ્થાયી છે એટલે સુરતમાં જ અમે જન્મ્યા છે. અને ત્યારબાદ વ્યવસાયના ક્ષેત્રની અંદર આપ શું કરો છો અત્યારે? વ્યવસાયમાં 1998માં અભ્યાસ બંધ કરી 98 સાલથી અને ત્યાર પછી જમીનની નાની મોટી દલાલીઓ કરી, પછી ત્યારબાદ આ કન્સ્ટ્રક્શન લાઇનમાં રીતિ કપશીની દલાલીઓ કરી, ખૂબ મહેનત સંઘર્ષ કર્યો, પરિશ્રમ કર્યો અને ત્યારબાદ આજે હું દવાના આ પેલા મેડિકલ લાઇનમાં દવા વિતરણનું એવું બધું કામગીરી અમે કરીએ છીએ. આ સિવાય મારી પાસે બીજો કોઈ વ્યવસાય નથી. દર્શક મિત્રો, તો ટૂંકમાં જયસુખભાઈ અત્યારે છેલ્લે દવાના વિક્રેતા તરીકે કામ કરી રહ્યા છે તેમ આપણે કહી શકીએ. ચૂંટણીનો મુદ્દો કયો અગત્યનો બની રહેશે? કારણ કે દરેક પાસે પોતાનો એક મુદ્દો હોય છે, ચૂંટણી લડવા માટેનો આધાર હોય છે. માત્ર લોકસંપર્ક કરવાથી ચૂંટણી જીતી શકાતી નથી, ચૂંટણી લડી શકાતા નથી. લોકોને સ્પર્શે તેવી વાતો પણ કરવી બહુ જરૂરી છે. તમે જ્યારે પણ તમારા મતદાતાઓને મળવા જાઓ છો ત્યારે તમે કયા મુદ્દાને આગળ ધરો છો કે હું આ મુદ્દા આધારિત ચૂંટણી લડી રહ્યો છું? વિવિધ પાર્ટીઓ ચૂંટણી લડાઈ માટેના ચૂંટણી ઢંઢેરામાં વિવિધ મુદ્દાઓ લઈને પ્રજા સમક્ષ આવતી હોય છે અને એમાં દરેક મુદ્દાઓ સરકાર રચાતા કંઈ સાર્થક થતા હોતા
નથી. ભારતીય જનતા પાર્ટીએ ઘણા ખૂબ 1989 પછીથી સતત ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે એમ કહીએ તો ચાલે. એને આપેલા વચનો આ દિવસ સુધી પૂરા થયા છે કે નહીં એ મારે કહેવા કરતાં પ્રજા એને કેટલી ગુજરાતની અંદર બેઠકો આપશે એના ઉપરથી ખ્યાલ આવશે. રહી વાત કે મારો મહત્ત્વનો મુદ્દો બીજો કશો જ નથી, હું સોશિયલ વર્કર છું. એક મારા વિધાનસભા પૂરતો સીમિત નહીં પરંતુ એક સામાન્ય સમાજસેવક છું કે આજે કોઈ બી કામગીરી બાબતે કોઈ પણ માણસ આવ્યો હોય, ગમે જ્ઞાતિ જાતિનો, ભારતીય જનતા પાર્ટીનો હોય તોય ભલે, કોંગ્રેસનો હોય તોય ભલે, અને એ તો વિચારધારાની લડાઈ છે, પણ લોકોના જીવન જરૂરી જે પ્રશ્નો હોય જેમાં જે કોઈ માણસ અટવાતો હોય એવા પ્રશ્નોને લઈ અને હર હંમેશા આપણે જતા આવતા હોઈએ છીએ અને એ વ્યક્તિગત આપણી લાગણી છે. અને આજે વખતે કોંગ્રેસે જે કંઈ મુદ્દાઓ આપ્યા છે, જે કંઈ ચૂંટણી ઢંઢેરાઓની અંદર કીધું છે, અમે પણ એમને કીધું છે કે ભાઈ જો સરકાર રચાય તો ચોક્કસ આ બધા કાર્યો પૂરા કરવા પડશે, નહીં ત્યારે પછી પ્રજાએ જ્યારે અમને પ્રતિનિધિ આપ્યું હશે અને આ જો મુદ્દાઓ આપણે સાર્થક નહીં કરી શકીએ તો આ પછીનો જંગ અમારો, આ ચૂંટણી પછીનો આપણી કોંગ્રેસ પાર્ટી સાથેનો રહેશે. એવું પણ અમે સૂચન કરી દીધું છે કે ભાઈ તમે ખાલી આપવા પૂરતા વચનો આપી, ઠાલા વચનોથી આપણે પ્રજાના મત લેવાના થતા નથી. એક તો પ્રજા આગળ પણ ભારતીય જનતા પાર્ટીથી નારાજ થઈ છે અને હવે આપણે જ્યારે વિશ્વાસ જીતવા નીકળ્યા છે, મત તો પછીની વાત છે, જ્યારે આપણે વિશ્વાસ જીતવા નીકળ્યા છે તે ખાસ અગત્યની બાબત એ છે કે આપણે જે કંઈ પણ બોલીએ, જે કંઈ પણ વાત કરીએ એ બહુ સમજી વિચારી અને ત્યારબાદ કહીએ. અને પ્રજાના પ્રશ્નો એટલા બધા અહીંયા પડ્યા છે, પેન્ડિંગ છે, અવારનવાર આ પ્રશ્નોને લઈને ઘણી વખત ફરિયાદો કરી છે, પ્રજાએ પણ કરી છે અને મેં પણ કરી છે. એવું નથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એટલે મેં જ કરી, ભારતીય જનતા પાર્ટીના પણ કાર્યકરોએ કરી, એમ છતાં આગેવાનો ફક્ત ઊંચી આંગળી, આ તો ઓળા છે. આજ જ વાત થઈ છે કે ગુજરાત એટલે સંદેશ વર્તમાન પેપરની અંદર આવ્યું છે કે ભાઈ તમે ઉમેદવારોની સામે નહીં જોતા, ફક્ત મને જોઈને મત આપજો અને ગુજરાતની સરકાર બનાવજો. તો હવે ઉમેદવારોને જોઈને આપવાની મતની જ્યારે વાત આવે ત્યારે આ બધા આ સ્થાનિક વિસ્તારના પ્રશ્નો છે તો ઉમેદવારો નહીં સોલ્યુશન લાવે તો લાવશે કોણ? અને એને એ લોકોને પ્રતિનિધિત્વ મળવા, પ્રજાનું પ્રતિનિધિત્વ મળવા છતાં, પ્રજાના આભૂષણો, સત્તાના આભૂષણો મળવા છતાં એ શણગાર એ ક્યારેય પહેરી શક્યા નથી, એના એ આપેલા શસ્ત્રોનો, સત્તાના જે શસ્ત્રો છે એનો ઉપયોગ કરી શક્યા નથી. આ લડાઈ ખરેખર પ્રજા માટેની લડાઈ છે. કોઈ પ્રતિનિધિ આપે તો એના પ્રશ્નોનું સોલ્યુશન આવવું જોઈએ, એવું આ દિવસ સુધી આ પ્રતિનિધિઓ દ્વારા થયું નથી. અને પ્રજાએ પણ આના પ્રશ્નો બાબતે ઘણા ફરિયાદો કરી છે, નિકાલ નથી આવ્યા. એને લઈ અને હું ચૂંટાઈશ એવું હું 100% માનું છું. જયસુખભાઈ, તમે ખૂબ મક્કમતાપૂર્વક વાત કરી રહ્યા છો એટલે સ્વાભાવિક રીતે થોડીક વધુ ડિટેલની અંદર તમારી સાથે વાત કરવાનું મન થાય છે. તમે પ્રશ્નોની વાત કરી, ઘણા બધા પ્રશ્નો. કયા પ્રશ્નો છે? આમ તો આખો આ વિસ્તાર ખૂબ વિકસિત વિસ્તાર છે, અહીં રસ્તા છે, પાણી છે, ગટર છે, લાઇટ છે, આના સિવાય કઈ સમસ્યા હોઈ શકે? સાહેબ, સુરત શહેર તો ઘણું મોટું છે, મેટ્રો સિટીને દરજ્જાનું આપણે એમ કમ્પેરિઝનમાં આવે ને એવું આ શહેર છે. પણ આ વિસ્તારની અંદર તમે જ્યાં ઇન્ટરવ્યૂ મારો લઈ રહ્યા છો ને એ મારી મુખ્ય કાર્યાલય છે અને આ પોસ્ટ વિસ્તારની અંદર રાખવામાં આવી છે. આ સિવાયનો જે વિસ્તાર છે ને સાહેબ એ ખૂબ જ ગરીબ છે અને 50 છે. આ વિસ્તાર આપણે વસ્તીની ગણતરી આ એસેમ્બલીની કરીએ વિધાનસભાની તો 1,40,000 કે 45,000થી વિશેષ મતદાન નથી, પણ જે મતદાનની ગણતરી છોડી અને જે વિસ્તારની ગણતરીની વાત કરી તો ખૂબ મોટો છે. અને આ વિસ્તારની અંદર પ્રાથમિક અસુવિધાઓ એટલી બધી છે કે એની કોઈ ન પૂછો વાત. આ પ્રશ્નોની હવે તમે મને કીધું કે ભાઈ તમે આ વિસ્તારમાં પ્રશ્નો શું છે, પ્રાથમિક સુવિધાની વાત કરીએ, તમને ન ખબર હોય તો ભૂતકાળમાં અર્પણા મેડમ હતા ને ત્યારે આ જ વિસ્તારની સ્ત્રીઓએ સુરત મહાનગરપાલિકાની ઝોન ઓફિસમાં માટલા લઈને ફોડેલા છે. આજે તમને કહું ચોમાસાના 15 દિવસ વીતે એટલે પીવાના પાણીની સમસ્યાઓ ઉત્પન્ન થાય છે અને એના માટે જાતે 200 રૂપિયા ખર્ચી અને ટેન્કરથી એ લોકો પાણી મેળવે છે. અને ભૂતકાળમાં જે મને જોતા હોય, જે સાંભળતા હશે એને પણ ખ્યાલ છે, આના માટે મેં પણ લડાઈ કરી છે. ભલે હું એનાથી પરિણામ નથી લાવી શક્યો, ચૂંટણી લડું છું એટલે વાત કરું છું એવું નહીં. આ તો 5 વર્ષ પહેલાંની વાત છે જ્યારે MT બગદાણા પૂણા વિસ્તારના સીતાનગર યોગી ચોક જે આપણે આ બાજુનો વિસ્તાર છે વિવેકાનગરનો તે વિસ્તારમાં MT બગદાણાવાળા કોર્પોરેટર હતા ત્યારે પણ લોકોએ મને બોલાવેલો રાતના 10 વાગે, જયસુખભાઈ કે પીવાની તો વાત એક બાજુ રહી, ચાલો એ કે આપણે મંગાવી લઈએ બોટલો, પણ પ્રાથમિક જે જરૂરિયાત હોય, આપણા બાથરૂમ છે, સંડાસ છે, એની જે જરૂરિયાત પૂરતું પાણી આવવું જોઈએ, એ પણ બોરની અંદર પાણી નથી, ત્યારે વૈકલ્પિક ધોરણે આપણને નળ મળવો જોઈએ. અને આજે વાત કરું ત્યારે એવું કીધેલું કે ચોમાસાના થોડા દિવસો બાકી હતા અને વાત થયેલી કે તમે તો ખોટા એમ કે પાડે આવ્યા છો, અને જવાબની વાત કરું તમને આને આ ખરેખર વાત કરે આ વાત મારે કરાય નહીં
દર્શક મિત્રોને, મારા મતદાતાઓને ખબર છે કે આ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કઈ ભાષામાં વાત કરે છે. ખોટા પાડે આવ્યા, 15 દિવસ રાહ જો, હમણાં વરસાદ પડશે એટલે પાણી આવશે. જ્યાં સુધી તમે કે આ પૈસા જે ભરવાના છે સુરત મહાનગરપાલિકાના, એ નહીં ભરો ત્યાં સુધી તમને વૈકલ્પિક નહીં, ટેન્કરથી બી પાણી જોતું હશે તો પે એન્ડ યુઝ પૈસા આપો અને મેળવો, આ સિવાય તમને કોઈ સુવિધાઓ મળશે નહીં. હવે આવા પ્રશ્ન માટે અવારનવાર લડતા હોય છે. ખાડી વિસ્તારની જે વાત કરી, પૂણા આપણો કરંજ વિધાનસભાની અંદર ખાડી જે જ્યાંથી પસાર થાય છે, એ ખાડીની આમ ગણતરી કરીએ તો ખૂબ લાંબી ખાડી છે. એના હિસાબે આ જે અવળું મોટું તમે કીધું એમ વિકસિત શહેર છે, આ વિકસિત શહેર હોવા છતાં એક ખાડી બાંધી અને આરોગ્યને જે અવારનવાર નુકસાન કરે છે, રોગચાળો જ્યાંથી ફેલાય છે, આ બાંધતા વાર કેટલી લાગે? અને એની પાછળનો આવા મોટા તમે ખર્ચાઓ પાડો છો, લોકોના આરોગ્ય માટે ચાલવાના વોકિંગ સ્ટ્રીટ તમે પોસ્ટ એરિયામાં બનાવ્યા છે, અહીંયા લોકોને ચાલવા માટેના રસ્તા નથી, તો એવી જે સગવડતાઓ ઊભી કરવી જોઈએ એ આ દિવસ સુધી કરી નથી શક્યા. આવી ખાડીઓ બાંધવી જોઈએ, પ્રાથમિક સુવિધાઓ, પ્રાથમિક શિક્ષણ જ્યાંથી મેળવી શકાય એવી સ્કૂલોની સ્થાપનાઓ કરવી જોઈએ. અને એ સ્કૂલો જે અહીંયા બે આપવામાં આવી છે કરંજ વિધાનસભામાં, એની હાલત કદાચ તમે જોવો પ્રત્યક્ષ તો તમને ખ્યાલ આવે, આ તો આ આ શિક્ષણ છે, એ સરસ્વતી દેવીનું મંદિર છે જ્યાંથી વિદ્યા અને જ્ઞાન આપી શકાય. હવે એની અંદર તમે જોવો તો શૌચાલયોના અભાવે ત્યાં લોકો સંડાસ અને પિશાબ કરે છે, અને આવા બાળકોને સાથે અને બાળકોની આરોગ્ય સાથે છેડા થાય છે. તો એમ છતાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ ક્યારેય એવું તકેદારી લીધી નથી, એક સિંગલ મુલાકાત લીધી નથી કે ભાઈ આપણે આ બાબતે ખરેખર ધ્યાન રાખવું જોઈએ. ભલે આપણા વિદ્યાર્થીઓ, અમારા બાળકો કદાચ સારી સ્કૂલમાં ભણતા હોય છીએ અને આર્થિક રીતે સુખી હોય, ભણાવી શકો, પણ ગરીબ માણસોની સામે પણ દ્રષ્ટિ કરવી જોઈએ, છેવટે તો એ પણ માણસ છે. એટલે પ્રશ્નો ઘણા છે સાહેબ, હું તમને વાત કરીશ તો તમને નવાઈ લાગશે. રસ્તાઓની સમસ્યાઓ એટલી છે, પાણીના મીઠા પાણીના પીવાની સમસ્યાઓ એટલી છે, અને કોઈ બી પ્રશ્નને લઈ કોઈ પણ માણસને ક્યારે પ્રાથમિક સુવિધાથી વંચિત ન રખાય. આ વિસ્તારમાં પોસ્ટ ઓફિસની સેવા ઉપલબ્ધ છે ખરી? પોસ્ટ ઓફિસની સેવા કરંજ વિધાનસભામાં નથી, પણ વરાછા વિધાનસભાની અંદર છે એવું માનું છું. એટલે આ વિસ્તારને એની જરૂરિયાત ખરી કે નહીં? પોસ્ટ ઓફિસ છે એ તો તમે માની લો સંદેશા વ્યવહાર છે, માધ્યમ છે, એકબીજાથી મેળવી શકાય, મળી શકાય, અને વ્યવહારનું આપલેનું એક કેન્દ્ર બિંદુ છે. હવે એની ઝૂણો હોય તો કેવી રીતે થઈ શકે? એટલા માટે તો કેન્દ્ર સરકારની મદદ તમારે લેવી પડશે જ્યાં તમારી પોતાની સરકાર છે. દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીએ અને કેટલીક વધુ વાતોને સમજવાનો પ્રયાસ કરીએ. જયસુખભાઈ, ભારતીય જનતા પાર્ટીનો મુદ્દો છે જે વિકાસનો મુદ્દો છે, તમારી પાસે વિકાસના નામે તમે કહો છો કે એ પ્રમાણે કહેવાતો વિકાસ છે, સાચો વિકાસ થયો નથી. આ તો તમે એક લોકલ વાત કરી, પણ ઓવરઓલ ગુજરાતની અંદર જે રીતે ઇન્ડસ્ટ્રી ડેવલપ થઈ છે, જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થયું છે, રોડ સારા બન્યા છે, અને એ ઇન્ડસ્ટ્રી ડેવલપ કરવાને કારણે એના આનુષંગિક ઉદ્યોગો જેને એન્સિલરી ઇન્ડસ્ટ્રીઝ કહેવાય છે એ પણ બહુ મોટા પાયા પર ડેવલપ કરી છે, એટલે લોકોની માથાદીઠ આવકો વધી છે. ગુજરાતની અંદર જે ગ્રોથ રેટ છે આખા દેશની અંદર હાઈએસ્ટ છે, તો એ વિકાસને તમે કેવી રીતે મૂલવો છો? સાહેબ, હું સદ્ધર થાવ એટલે સ્વાભાવિક રીતે તમે જેમ વાત કરી વિકાસની, કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના વિકાસની જ્યારે વાત આવે, સ્વાભાવિક રીતે આપણે બહુ આવું સામાન્ય સ્ટેજે જઈને વાત કરી લઈએ કે મારો વિકાસ થાય, મારી આર્થિક સદ્ધરતા વધે તો મારા બાળકો સારી સ્કૂલમાં શિક્ષણ મેળવે, મારી સ્ત્રી હોય તો સારા આભૂષણ પહેરે, સારા વસ્ત્ર પહેરે, સારી ગાડીઓમાં ફરે અને સારી સગવડતાઓ ભોગવે, સારા સારા મકાનની અંદર રહે. સાહેબ, ગુજરાતનો વિકાસ ખરેખર થયો નથી એમ કહેતો ચાલે. વિકાસ થયો જ હોય તો માથાદીઠ જે એક દેવું છે એ કેમ વધ્યું? તમારી આર્થિક સદ્ધરતા વધે તો સ્વાભાવિક રીતે દેવું માણસનું ઘટવું જોઈએ, તો એ દેવું કેવી શા કારણથી વધ્યું? તમે પોતે આજના યુગની અંદર ખરેખર આ તો હાઈટેક યુગ છે, ઇન્ટરનેટના એટલી બધી સેવાઓ આવે છે, તમે એક બટન દબાવો એટલે સંપૂર્ણ ડેટા તમારી સામે આવી જાય. વાતો કરે વિકાસની, આટલા ઉદ્યોગો આવ્યા કયા ગુજરાતીને કે જે ગુજરાતની અંદર વસવાટ કરે છે, કેટલા શિક્ષિતોને નોકરીઓ આપી શક્યા? આજે બી શિક્ષિત બેરોજગારોની સંખ્યા એટલી જ. કેન્દ્ર સરકારે આપ્યું છે, ના ન કહી શકાય, સરકાર ન હોવા છતાં ગુજરાત રાજ્ય સરકારને ખૂબ પૈસા આપ્યા. આ સ્ટેટ હાઈવે તમે જુઓ તો બધે આ બધી કેન્દ્ર સરકારની યોજનાઓમાંથી થયા છે. આ ઓવર બ્રિજે જુઓ છો એ કેન્દ્ર સરકારની યોજનાઓમાંથી થયા છે. વાત કરું હું તમને કે ભાઈ 108ની સુવિધાઓ છે, આ બધું સાહેબ લેવું હોય તો હું આંચકીને તમારી પાસેથી મારા નામે ચડાવી દઉં, ચડાવવાથી નથી થવાનું. પ્રજા હવે જાગૃત થઈ ગઈ છે, વિકાસની વાતો કરો, ઉદ્યોગો લાવ્યા ગુજરાતની, એની સામે વિકાસની વાત કરીએ તો તમે દ્રષ્ટિ કરો, આ રાષ્ટ્રની સંપત્તિ કેટલી વેચી નાખી તમે અને કયા ભાવે વેચી નાખી,
તમે ટીપી આજે તમને સુરત શહેરની વાત કરું કે એટલી બધી ડ્રાફ્ટ સ્કીમો આવી છે, તમે 40% ટીપી સ્કીમ મુજબ જગ્યા કાપી અને કયા ગરીબ માણસોને આવાસો આપ્યા, એક સિંગલ મને દાખલો બતાવો. અને કયા ભાવે તમે, આજે હું એમ કહું કે પડતર જમીનો ઘણી છે, કેન્દ્ર સરકારે સરકારી જમીનની અંદર વસવાટ કરતા માણસોને, સરકારી જમીનની અંદર વસવાટ કરતા માણસોને આવાસો આપ્યા, અને આજે અહીંયા કદાચ બિન અધિકૃત બાંધકામ જે થયા છે, હું એવું નથી કહેતો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયા, ભલે કોંગ્રેસના શાસનમાં થયા, એ આ અધિકારીઓના રહેમ નજર હેઠળ થયા છે, એના ગજવા લાલ કરીને થયા. આજે એના માલિકીના આની જગ્યામાં રહે છે, છતાં ટીપી કમિટીના રોડ રસ્તાની અંદર આવતા હોય, એલાઇનમેન્ટમાં આવતા હોય તો એની જગ્યા લઈ અને વૈકલ્પિક ધોરણે એમને કોઈ પણ જગ્યાએ વસવાટ આપવો જોઈએ. આજે એ વાત તો દૂર રહી, એને તો કશે આપવું નથી. આજે ઉદ્યોગપતિઓને, ફક્ત 5 ઉદ્યોગપતિઓને સાહેબ જમીનો આપીશ. હવે આ બધી વસ્તુ તમે વિકાસની વાત કરે, વિકાસ ખરેખર થયો હોય, રક્ષણની વાત કરે કે ના ના, સ્વસ્થ ગુજરાત, સુંદર ગુજરાત, અખંડ ગુજરાત, વિકાસનું ગુજરાત, આ બધી બધી વાયબ્રન્ટ ગુજરાતને બધી વાર્તાઓ છે. તમને વાયબ્રન્ટ ગુજરાતની ખબર ખબર, મોહન પ્રકાશ આપણે એમના સંઘના આગેવાને કીધેલું કે ભાઈ આ વાયબ્રન્ટ ગુજરાતનો ગત વિધાનસભાનો નરેન્દ્રભાઈ મોદીનો વિકાસ મુદ્દો હતો, વાયબ્રન્ટ ગુજરાત. કે મોહન ભાગવતે વાત કરેલી કે આ નરેન્દ્ર મોદી ગુજરાતની પ્રજાને વાયબ્રન્ટના નામે મૂર્ખ બનાવે છે. તો એનો બાપ એમ કહેતો હોય મારો દીકરો મારા કયા બારો છે, તો પછી તમારે એની જોડે વાયબ્રન્ટ શું કરવો જોઈએ. અને આજે એ કહેશ કે લોકોને, પ્રતિનિધિઓને હું એમ કહું, લોકલ પ્રતિનિધિઓને નહીં જોવા, લ્યો આને જોઈને આપી દો, એટલે આજ ગુજરાતનું સંચાલન કરે. આજે હું તમને કહું શહેરની અંદરથી, અમારા શહેરની સુરત શહેરની સાહેબ વાત કરું, કેટલા બાળકોના અપહરણ થયા છે, એમાંથી એક બાળકને તો ખુદ નરેન્દ્રભાઈ મોદી આશ્વાસન દઈ ગયા હતા, આજે વર્ષ થયા 8, યોગી ચોકના કાર્યક્રમમાં જ્યારે મોટરસાઇકલ સળગી ત્યારે સાહેબ આ અશ્વની કુમારના ફૂલવાડી પેલો ફૂલનું જે બજાર ભરાય ત્યાંથી એ બાળકનું શબ મળ્યું હતું, એને ખુદ નરેન્દ્રભાઈ મોદી આજ આશ્વાસન દઈ ગયા હતા કે જૂ જ સમયમાં અમે અપરાધીઓને પકડી લાવશો. આજે આટલા વર્ષ વીતવા છતાં હજી કોઈ અપરાધી મળ્યો નથી. સુરત શહેરની અંદર છાસવારે ગળાના ચેન તૂટે, અછોડા તોડાય, હા લૂંટી જાય, લૂંટફાટ થાય, ગુનાખોરી થાય, ગમે ત્યાં ગમે એ વસ્તુ થાય, એક સિંગલ દાખલો મને બતાવો કે સુરત શહેરની અંદરથી કોઈનો હાર કપાણો હોય, ચેન કપાણો હોય, લૂંટ થઈ હોય અને એના માલિકને એની વસ્તુ પરત મળી હોય, એક સ્ત્રીને એનો એક દોરો નથી મળ્યો, એક હાર નથી મળ્યો. સાહેબ એક દાખલો તમે મને પરત આપ્યાનો બતાવો ને મારી રાજનીતિ હું છોડી દઉં. સાહેબ જયસુખભાઈ, તમે જે વાત કરી, કેન્દ્ર સરકાર ખૂબ બધા પૈસા આપે છે રાજ્ય સરકારને, અને આ જે બધા પ્રોજેક્ટોનો જે વિકાસ જોઈ રહ્યા છો તે કેન્દ્ર સરકારના આભારી છે, પરંતુ કેન્દ્ર સરકારે એ આપીને કંઈ આપણી પર ઉપકાર નથી કરતી. આપણે જ આપેલા પૈસા છે, ઇન્કમ ટેક્સના, સેન્ટ્રલ એક્સાઇઝના, કસ્ટમના, અને એ નિયમ અનુસાર એ પાછા આપે છે. એમાં કેન્દ્ર સરકારે આપ્યા રાજ્ય સરકારની વાત સાચી છે, હું મારા બાપની ફરિયાદ ન કરી શકું. સાંભળો, એ મારી ઉપર ઉપકાર નથી કરતો, એમ હું પણ એની ઉપર ઉપકાર નથી કરતો. પૈસા એ દે છે ને ડેવલપ હું થાઉં છું, તો મારે એની નિંદા પણ ન કરવી જોઈએ. આજે છાસવારે આંગળી સીધે નરેન્દ્ર મનમોહનસિંહ માથે, છાસવારે આંગળી સીધે સોનિયાજી ઉપર, છાસવારે આંગળી સીધે રાહુલ ગાંધી પર, તું એવડી એ કક્ષાનો માણસ નથી. હું એમ કહું બધાને દરેકની મર્યાદામાં રહેવું જોઈએ અને આપણું સંચાલન ચલાવવું જોઈએ. તમારા પ્રશ્નો છે પ્રજાને, પ્રજા માટે લડવું જોઈએ, અને આણે આપ્યા ને આણે નથી આપ્યા ને એવું કરો ને ઘોંચ કરો તમે, જેણે આપ્યા તેણે. વિકાસની વાત કરો છો, ખરેખર વિકાસ થયો હોય, આમ આદમીનું જીવન ધોરણ સુધર્યું છે કેટલે, આજે તમે વિચાર કરી લો ને સામાન્ય માણસનું જીવન ધોરણ કેટલું સુધર્યું છે, બસ એ વિકાસ. વિકાસ મીઠો, મોટી મિલ થઈ જવાથી મારું પેટ નથી ભરાવાનું, સમજો મારો આ મોટા, આ મોટી મિલો જોઈને, આવી રોશનીઓ જોઈને, આ બધા ઉત્સવો જોઈને પેટ મારું ભરાવાનું ખબર. સાહેબ આખા દિવસની મજૂરી મળતા સાંજે ભાણ પેટનું ખાડો પૂરાય એવા મારા આજે મતદાતાઓ પણ છે આ કરણ વિધાનસભામાં. અને વિકાસની વાત આજે 2012ની સાલ ચાલે છે, કયા મોઢે આ મોઢે વાત કરે વિકાસની મને ખ્યાલ નથી આવતો. કરણ વિધાનસભામાં કેટલા મતદાતાઓ તમે કીધા? 1,40,000. 1,40,000 થી 45,000 સમજા આશરે માનો ને. અને એમાં જ્ઞાતિ જાતિના સમીકરણો કેટલા છે? જ્ઞાતિ જાતિના સમીકરણો એમાં 40% છે તે ઉજળી જાતના છે, 60% બક્ષી પંચનું વોટિંગ છે. પટેલ સમાજ છે અને બાકીનો બક્ષી પંચનો વિસ્તાર આવે અને બક્ષી પંચ મતદાતાઓ છે. તો એક અંતિમ પ્રશ્નની સાથે વાતને સમાપ્ત કરીશું. તમારો જીતવાનો આશાવાદ, અને દરેક ઉમેદવાર એમ કહેતો હોય છે કે હું મારા મતદાતાઓને અવેલેબલ થઈશ,
હંમેશા મળીશ, હંમેશા તેમને માટે કાર્ય કરીશ. પાંચ વર્ષની અંદર ક્યાં ગાયબ થઈ જાય છે ચૂંટાયા પછી તે ખબર નથી પડતી, એ ભાજપના હોય કે કોંગ્રેસના હોય, કોઈ પણ હોય. બહુ સાચી વાત છે. તો તમે શું વચન આપો છો? આજે જ્યારે આપ બોલો છો ત્યારે આ વસ્તુ રેકોર્ડ થાય છે, આનો ઉપયોગ અમે આવનાર પાંચ વર્ષોમાં કરી શકીશું, અમે આપને અમારા માધ્યમ દ્વારા યાદ પણ અપાવી શકીશું તમારી વિરુદ્ધ એવી ફરિયાદ આવશે તો. એટલે આપ જે કંઈ જવાબ આપો તે સમજી વિચારીને આપજો. સાહેબ, ખાતરી આપું છું કે કદાચ પ્રજા જીતે, હું નથી જીતવાનો, પ્રજા જીતે અને મને એનો પ્રતિનિધિ નિમે તો આ કાર્યો જો હું ન કરી શકું તો એને આપેલા શસ્ત્રના આભૂષણ શોભામાંથી હું ઉતારી દઈશ, અને એ આભૂષણ ઉતારી સત્તા સુપ્રત કરી અને સત્તા પણ એ પ્રશ્નો માટે હું લડતો રહીશ. સત્તા માટેની લડાઈ મારી ક્યારેય છે નહીં અને નથી અને નથી રહેવાની. સાહેબ, તમે કીધું કે એક વખત આવી અને પાંચ વર્ષ નથી આવતા, મને ખબર છે બે હાથ જોડી અને માથું નમાવવાથી મત નથી મળવાના. આજે ભારતીય જનતા પાર્ટીના ઘરે ઘરે જાય અને મત બે હાથ જોડીને માથું નમાવીને મળી મળીને આવે છે, આ એને સમજી લેવાનું છે, મતદાતાઓને સમજી લેવાનું છે કે હું નથી આવવાનો. કદાચ આવું તો જૂઝ માણસોમાં આવી શકીશ, બધે હું નથી પહોંચી વળવાનો. આજે આવે છે એ સમજી જો, આ તમારી પાસે મત લેવા જ આવવાના છે, પછી પાંચ વર્ષ નથી આવવાના. અને જો મત આપતા તમે એક વખત વિચારી, મને આપો એવું નથી કહેતો પણ જેને આપો તે વિચારીને આપજો. ઘણી વખત તમે મત આપ્યા છે બે હાથ જોડીને માથું નમાવી, અને હવે બે હાથ જોડી અને માથું નમાવે એ વિચાર કરી લેજો, આપો કે નહીં, કેમ કે એ પ્રથમ અને છેલ્લી વખત હશે. સંગઠન બધું ગોઠવાઈ ગયું છે, કાર્યાલયો બધા ખુલી ગયા છે, પ્રચાર કેવો ચાલી રહ્યો છે, કેટલા રાઉન્ડ પૂરા થયા? સાહેબ, દરેક પાર્ટીના ઉમેદવારો જે રીતે પ્રચાર કરતા હોય તો એક બેઝિકલી બાબત છે કે રિક્ષાઓ દોડે ને આવે ને જાય ને. સ્વાભાવિક રીતે માણસને વિશ્વાસ અપાવવો આપવો એ બહુ મહત્ત્વની બાબત હોય. હું આજે તમે જે સમાજના આગેવાન હોવ એ સમાજના પ્રતિનિધિઓને મળી એને હું વિશ્વાસ આપું છું કે તમારા કોઈ પણ પ્રશ્નો હશે તો તમે મને, અને કરતા આવ્યા છે, લોકો પણ મને જાણે છે, ઓળખે છે, સમજે છે અને મારી દરેક બાબતથી વાકેફ છે, એટલે હું એમને વિશ્વાસ આપું છું કે તમને જો યોગ્ય લાગે તો પ્રતિનિધિ એક મારી જે લડાઈ છે એ, અને એને બીજું પ્રજાની જે લડાઈ છે એના પ્રતિનિધિમાં સાચા અને ખરા અને મજબૂત પ્રતિનિધિની જે લડાઈ છે એમાં એ સાર્થક થાય એવી હું આશા રાખું છું. જય હિન્દ, જય ભારત. દર્શક મિત્રો, આ તા શ્રી જયસુખભાઈ ઝાલાવાડિયા, કરણ વિધાનસભા મત વિસ્તારના સુરતના ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર, પોતાના વિચારોની સાથે સુરત ચેનલના ચૂંટણી ચક્ર વ્યૂહના ટક્કરના કાર્યક્રમમાં. જયસુખભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપના ટેકેદાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર. આપના દોસ્ત નિખિલ મદ્રાસી અને ડિમ્પલ મંગડીવાલાને રજા આપશો. નમસ્કાર.